जय गुरुदेव। श्री विवेकानंद विद्यालय हलवद यूट्यूब चैनल द्वारा आपनो हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आज धोरण 9 गुजराती पाठ्यपुस्तक अंदर बीजो जो पाठ अपन आपेलो है चोरी और प्रायश्चित, एनी आपणे चर्चा करवानी छे। आ पाठना जे लेखक छे ए गांधीजी छे, जेने आपणे सब ओळखीए छीए। गांधीजीनो आम तो परिचय न होय, कारण के बधा ज आपणा माटे जाणीता छे, छता पण एने आछेरी आपणे जे झलक आपी छे ए झलकनी आपणे एमना थोड़ी चर्चा करिए। एमना विषे शुं आपणने कहे छे कि महात्मा जे गांधीजी छे, एमनो जन्म 2/10/1869 अंदर एमनो जन्म थयो छे अने अवसान 30/1/1948 अंदर एमनो अवसान थयो छे। महात्मा गांधीजीनो आपणे पूरुं नाम जोईए तो मोहनदास करमचंद गांधी छे। महात्मा गांधीजी ने आपणे जे उपनाम आप्या छे अथवा जे आपणे नामथी पुकारीए छीए, बोलावीए छीए, तो ने राष्ट्रपिता, बापू अथवा महात्मा तरीके आपणे महात्मा गांधीने आपणे ओळखता होईए छीए, जे आपणा भारत देशना राष्ट्रपिता छे। गांधीजीनो जन्म પોરબંદરની અંદર થયો હતો। તેમના જે પિતાજી છે કરમચંદ ગાંધી, એ પોરબંદરની અંદર એ વખતે કદાચ રજવાડાઓ હતા, તો એ રજવાડાની અંદર રાજ્યના દીવાન હતા। થોડા ઘણા રજવાડા અંગ્રેજોના આપણા પર અંગ્રેજો હતા, છતાં પણ અમુક રાજ્યનો કારભાર ચાલતા, તો એની અંદર એ પોરબંદર રાજ્યની અંદર દીવાન હતા। દીવાન એટલે એક પ્રકારનું કારભારીનું ક્ષેત્ર, પોતાના રાજ્યનું કારભારી જે વહીવટ કરવો એવો એક પ્રકારનો હોદ્દો છે, પોતાના રાજ્યનું શાસન ચલાવવું, તો આ દીવાન તરીકેનું પોતે કાર્ય કરતા હતા। મહાત્મા ગાંધીજીનું નામ આપણે જોઈએ તો પૂરેપૂરો આપણે મોહનદાસ કરમચંદ ગાંધી, આવો પ્રશ્ન પણ કદાચ આપણને પૂછાઈ શકે છે। મહાત્માજીના જે માતાજીનું નામ હતું ગાંધીજી, ગાંધીજીના માતાજીનું નામ પુતલીબાઈ, તેમણે પોરબંદર, રાજકોટ અને ઇંગ્લેન્ડની અંદર પોતે અભ્યાસ કર્યો હતો। ઇંગ્લેન્ડની અંદર તેઓ ભણવા ગયા પછી ત્યાંથી તેઓ કાયદાની ઉપાધિ, ઉપાધિ એટલે ચિંતા નહીં, ઉપાધિ એટલે ડિગ્રી, પદવી, ઇંગ્લેન્ડની અંદર તમે કાયદાની મતલબ જેને આપણે લો કહીએ છીએ, કાયદો કહીએ છીએ, વકીલ બેરિસ્ટરની જેને આપણે ડિગ્રી કહી શકીએ, તો એવી ઉપાધિ એમને ઇંગ્લેન્ડમાંથી એમને પ્રાપ્ત કરી હતી, મેળવી હતી, અને પછી તેઓ ભારતની અંદર આવ્યા અને ભારતમાં આવ્યા પછી પાછા તેઓ દક્ષિણ આફ્રિકાની અંદર પોતે ગયેલા। તો દક્ષિણ આફ્રિકામાં આપણા જે દેશના જે હિન્દી લોકો છે, જે હિન્દુ લોકો છે, તો હિન્દુ લોકોના એમના કેસ લડવા માટે, એમના હક્કો અપાવવા માટે તેઓ દક્ષિણ આફ્રિકાની અંદર પોતે ગયેલા અને ત્યાં કરીને એમને ઘણા બધા સત્યાગ્રહ એમને કરેલા, એ આપણે બધા જ જાણીએ છીએ। તો હિન્દી લોકોના હક્કો માટે તેઓ દક્ષિણ આફ્રિકા ગયેલા અને ત્યાં એમને સફળતા મળતા પછી ભારત દેશની અંદર તેઓ ભારતની અંદર સ્વદેશમાં પોતે પાછા ફરેલા અને આપણા દેશની અંદર જે આઝાદીના જે ચળવળો ચાલતા હતા, સ્વતંત્રતા માટેની જે ચળવળો ચાલતી હતી, એ ચળવળની અંદર તો એ પોતે નેતૃત્વ સ્વીકારે છે, મતલબ નેતાગીરી સ્વીકારે છે અને એમને નેતૃત્વ કરેલું અને એમના જ નેતૃત્વની અંદર આપણે અંગ્રેજોના ગુલામીમાંથી આપણને આઝાદી મળેલી અને આપણે એમને રાષ્ટ્રપિતા તરીકે જાણીએ છીએ। તો આવા મહાત્મા ગાંધીજીનો આપણને થોડોક આવો પરિચય આપ્યો છે। એમને પોતાના જીવન ઉપર આધારિત એક પુસ્તક લખ્યું છે જેનું નામ છે સત્યના પ્રયોગો, જે એમની પોતાની આત્મકથા છે। પોતાના જીવનની અંદર એમણે જે અનુભવ કર્યો છે, જે સત્યના પ્રયોગો જે પોતે કરેલા છે, એને એમાં આપણને ઝલક જોવા મળે છે। પોતાના જીવનની અંદર એમણે જે કાંઈ પ્રયોગો કરેલા છે, જે અનુભવેલું છે, એ બધું જ એમને પોતાનું જે પુસ્તક છે એ સત્યના પ્રયોગો એમણે પુસ્તક લખેલું છે અને ખૂબ ચર્ચિત થયેલું, આ ખૂબ પ્રખ્યાત થયેલું આ એમનું પુસ્તક છે સત્યના પ્રયોગો। અનેક ભાષાઓમાં એના અનુવાદો થયા છે, અનુવાદો એટલે ભાષાંતર, સત્યના પ્રયોગ પુસ્તકના એમની આત્મકથાના બીજી ઘણી બધી ભાષાઓમાં ભાષાંતર થયેલા છે, અનુવાદો થયેલા છે। આ સિવાય એમણે જે બીજા પુસ્તકો લખ્યા છે, તો આપણે એની વાત કરીએ તો સત્યના પ્રયોગ સિવાય આપણે જોઈએ તો દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો જે ઇતિહાસ છે, પોતે દક્ષિણ આફ્રિકામાં જે સત્યાગ્રહ ચલાવતા, સત્યાગ્રહ કરતા, એનો પણ એમણે પોતે પુસ્તક લખેલું છે જેનું નામ દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, આરોગ્યની ચાવી, અનાશક્તિ યોગ, હિન્દ સ્વરાજ આપણે જોઈએ તો સર્વોદય, મંગળ પ્રભાત, આ તેમના નોંધપાત્ર પુસ્તકો છે આ બધા પુસ્તકો। એ સાથે સાથે એમને પોતાના જે સ્વયંસેવકો છે તે પોતાના એમને પોતાની સાથે કાર્ય કરતા જે લોકો છે એમને હજારો પત્ર પોતે લખેલા,
पत्रों द्वारा एमने पोते पोताना जवाबों आपता है अथवा प्रश्नना जवाबों जो उकेल आपता तो आवा घणा बधा जे एमने पत्रों छे पत्रों पण एमने लखेला अने आ बधा जे पत्रों छे आ पत्रों ने एक ग्रंथ बनावामां आव्यो छे कि हजारों पत्रों लखेला छे तो आज पत्रों से पत्रों गांधीजी अक्षरदेह ग्रंथ श्रेणी आ नाम ग्रंथ बनालो है एनी अंदर महात्मा गांधीजी लखायेला बधा पत्रों आ बधा पत्रों आनी अंदर समावेश कर एक प्रकार ग्रंथ लखायेलो तो एमना पोताना जीवन दरमियान एमने जे कई साहित्य सर्जन करू एनी आपणे वात करी आपणने एक जे पाठ आपेलो छे चोरी अने प्रायश्चित ये महात्मा गांधीजी ने प्रख्यात जे एमनी जे आत्मकथा से सत्यना प्रयोग एमांथी आ प्रसंग लेवामां आवेलो छे आ प्रसंग अंदर आपणे खास जोईए तो महात्मा गांधीजी जीवन अंदर जे निडरता छे जे निर्भीकता छे जे सत्यपालन छे जे प्रामाणिकता छे आवा लक्षणों आपणने दर्शन थाय छे अने एमने आ पाठनी अंदर आपणे आ लक्षणों अथवा आ गुणों एमनामां आव्या होय एवुं पोते कहे छे कि आ पाठनी अंदर आपणे जोईए तो पोते जे थोड़ोक आपणे एनो सार जोईए ले पाठनी अंदर કે પોતે જ્યારે નાના હતા ત્યારે પોતાને એક સગા હતા કોઈક મિત્ર છે તો આ સગાની સાથે સાથે એમને બીડી પીવાનો શોખ લાગેલો અને બીડી પીવાની એમને આદત પડી ગયેલી લત પડી ગયેલી બીડીના ધુમાડા કાઢવાનો એમને ખૂબ શોખ હતો એટલે આ બીડી પીવા માટે પૈસાની જરૂર પડે પણ પૈસા પોતાની પાસે હતા નહીં એટલા માટે તે ચોરીના રવાડે ચડી ગયેલા પોતાનો જે નોકર છે જે ચાકર છે એના ખીચામાંથી એકાદ બે દોકડા દોકડા એટલે જૂના સિક્કા આ દોકડા ચોરી લેવાની પણ ટેવ પડી ગયેલી એટલે નાના હતા ત્યારે બાળપણની અંદર એમને બીડી પીવાની લત પડી ગયેલી ચોરી કરવાની લત પડી ગયેલી પરંતુ આ ચોરીથી કેટલુંક ચાલે ક્યાં સુધી સમય ચાલે એટલે પોતે આ પ્રમાણે પરિસ્થિતિનો અનુભવ કરે છે અને પોતે કહે છે કે આ વડીલોની આજ્ઞા સિવાય તો કોઈ કાર્ય કરી શકાય એમ નહીં આ ચોરીની આદત પડી ગયેલી આ બીડી પીવાની આદત પડી ગયેલી એટલે પોતે વિચાર કરે છે કે આવું જીવન ક્યાં સુધી જીવવું કોકની પરાધીનતા એટલે એવો એક પ્રકારનો અનુભવ થાય છે અહેસાસ થાય છે અને એના કારણે એક નિર્ણય લે છે કેવો નિર્ણય લે છે પોતાના જે સગા જે મિત્ર છે એની સાથે કે આપઘાત કરવો મૃત્યુ પામવું આત્મહત્યા કરી લેવી આવો એક નિર્ણય લે છે અને આત્મહત્યા કરવા માટે ઝેર જોવી તો ઝેર ક્યાંથી લાવવું આ પણ એમને એક પ્રશ્ન થાય છે એટલે એમને કોઈ ક્યાંક સાંભળેલું છે કે જે ધતુરાના જે ઝીંડવા છે જે ડોડવા છે જે ઝીંડવા એ ધતુરાના બી ખાવાથી ઝેર જેવું એમાં મૃત્યુ થાય છે એટલે એવું સાંભળેલું એટલે ધતુરાના બી જંગલની અંદર જાય છે લાવે છે ધતુરાના બી પોતાના મિત્ર સાથે એકાંત જગ્યા પર ભગવાનના છેલ્લે દર્શન કરી અને એકાંત જગ્યા પર એ ધતુરાના બી ખાવા માટે પોતે પ્રયત્ન કરે છે સાથે સાથે એમના મનની અંદર એવો પણ વિચાર આવે છે કે ધતુરાના બી ખાવાની એમને હિંમત નથી ચાલતી અને વિચાર કરે છે કે ખાધા પછી કદાચ તરત મૃત્યુ ન થાય તો તરત મરણ ન થાય તો અને કદાચ એવો પણ એમને વિચાર આવે છે કે મરીને શું લાભ મર્યા પછી લાભ શું મરીને શું પ્રાપ્ત થવાનું છે એટલે આવા બધા એમને વિચાર આવે છે અને થોડીક હિંમત ચાલતી નથી એકાદ બે બી ચાખી પણ જોવે છે ખાઈ પણ જોવે છે પણ વધારે બી ખાવાની એમને હિંમત ચાલતી નથી એટલે એમને બીક લાગે છે ડરી જાય છે અને આ જે આપઘાત જે મૃત્યુ આત્મહત્યા કરવાનો જે નિર્ણય છે એ નિર્ણય પોતે રદ કરે છે કેન્સલ કરે છે અને પાછા રામજી મંદિરે આવે છે ભગવાનના દર્શન કરે છે અને પોતે શાંતિ પોતાના મનને થાય એ પ્રમાણે શાંતિ થઈ અને પોતે આપઘાત કરવાનો નિર્ણયને બંધ રાખે છે એક આવો પ્રસંગ આપણને જોવા મળે છે બીજા એક પ્રસંગની આપણને વાત કરે છે કે પોતાના જે ભાઈ છે એ ભાઈને એક માંસાહાર કરવાની લત પડી ગયેલી મતલબ માંસાહારી ભાઈ હતા અને પોતાના ભાઈના માથે થોડુંક દેણું થોડુંક કર્જ થઈ ગયેલું આશરે 2500 રૂપિયા જેટલું દેણું થઈ ગયેલું એટલે કર્જ ભરવા માટે પોતાની પાસે પૈસા તો હતા નહીં મોટા ભાઈ પાસે પોતાના ભાઈ પાસે પૈસા તો હતા નહીં એટલે કયો રસ્તો અપનાવે છે કે પોતાના ભાઈનું જે હાથની અંદર જે કડું છે કાંડું છે કાંડાની અંદર એક નક્કર સોનાનું કડું હતું પોલું નહીં મજબૂત સોનાનું કડું હતું અને સોનાના કડામાંથી વિચાર કરે છે કે આ સોનાના કડામાંથી એક નાનો એવો કટકો કાપી લઈએ એકાદ ગ્રામ જેટલો 10 ગ્રામ જેટલો એકાદ તોલા જેવો કટકો કાપી લઈએ તો કોઈને ખબર નહીં પડે અને એ પ્રમાણે એ વેચી અને કર્જ ચૂકવી શકાય આવું પોતાના ભાઈની અંદર આ કાર્યમાં પોતે એમને સાથ આપે છે અને એ પોતે આ સોનાના કટકો વેચી દે છે પોતાના ભાઈમાંથી જે દેણું છે દેણું પણ ઉતરી જાય છે પરંતુ એમને આ ગુનામાં એમ લાગે છે મેં કાંઈક ગુનો કર્યો કાંઈક દોષ કર્યો આ જે ચોરી કરી છે એનો થોડો ખૂબ એમને અફસોસ થાય છે દુઃખ થાય છે
એટલે પોતાને ખૂબ રંજ દુઃખ થવાને કારણે પોતે વિચારે છે કે પિતાજી પાસે આ માફી માગી લેવી જોઈએ, ગુનાની જે દોષ છે દોષની કબૂલાત કરી લેવી જોઈએ, પરંતુ પોતાની હિંમત ચાલતી નથી, પિતાની સમક્ષ પોતે રૂબરૂ તો વાત કરી શકે એમ નથી સામેથી, એટલે પોતે વિચાર કરે છે કેવી રીતે આ માફી માગી, માફી નહીં માગે ત્યાં સુધી શુદ્ધ ન થાય, મનને શાંતિ નહીં મળે એવો એમને અહેસાસ થાય છે, એટલે પિતા પાસે કબૂલાત કરવા માટે એક ચિઠ્ઠીમાં પોતાના દોષ લખે છે, પોતાની ચોરીની કબૂલાત કરે છે, પોતાના પિતાને ચિઠ્ઠી લખે છે, ચિઠ્ઠીમાં પોતાની જે આ ચોરી છે, પોતાની ભાઈ સાથે આ જે ચોરીમાં સાથ આપેલો, આ બધા જ ગુનાની દોષની કબૂલાત કરે છે, અને સાથે સાથે હવે ક્યારેય પણ આવી રીતે ભૂલ નહીં કરું, ફરી વખત જીવનની અંદર ક્યારેય હું આ અપરાધ આવા દોષ નહીં કરું એની કબૂલાત પણ કરે છે, એની પ્રતિજ્ઞા પણ લે છે, અને સાથે સાથે એવું પણ લખે છે કે પિતાજી તમે આનો દુઃખ વહરી ન લેતા, તમારા ઉપર બહુ આની અસર ન થવા દેતા, આવી આજીજી પણ કરે છે, અને પોતે ચિઠ્ઠી લખી માફી માગવા માટે કબૂલાત કરવા માટે દોષની ગુનાની પિતાજીને ચિઠ્ઠી લખે છે, પિતાજીને હાથોહાથ આપે છે, ધ્રુજતા હાથે પોતે આપે છે, પોતાના પિતાજીએ ચિઠ્ઠી વાંચે છે, એ વખતે એમને થોડીક ભગંદરની બીમારી હોય છે, એટલે એક ડાયા એક કબજિયાતના રોગનું નામ છે, એટલે પથારીવશ બીમારી હોય છે, બીમાર હોય છે, ચિઠ્ઠી પોતાના પિતાના હાથની અંદર આપે છે, પિતાજી ચિઠ્ઠી જોવે છે, વાંચે છે, અને વાંચવાની સાથે જ એમની આંખોમાંથી અશ્રુ પડે છે, વહેવા લાગે છે. આ દ્રશ્ય ગાંધીજીના મનની અંદર એક પ્રકારનો નવો વળાંક ઉત્પન્ન કરે છે ગાંધીના જીવનની અંદર, કે પોતાના પિતાની વિરુદ્ધ છે, કારણ કે પોતાના પિતાનો સ્વભાવ થોડો કડક હતો, એટલે પોતાને એમ લાગતું હતું કે પોતાના પિતાજી કદાચ ચિઠ્ઠી વાંચ્યા પછી મને કાંઈક કટુ કાંઈક કડવા શબ્દ કહે છે, કાંઈક ઠપકો આપશે, આવું કશું જ પિતાએ ન કર્યું, અને પોતે રડવા લાગ્યા, અને એમને જાણે પોતાનો પણ એક પ્રકારનું દુઃખ લાગ્યું, આઘાત લાગ્યો હોય એવું પોતાને અનુભવ થયો કે આ કારણે પિતાજીને આઘાત લાગ્યો છે. ગાંધીજી એમ કહે છે પોતે પણ રડવા લાગ્યા અને કહે છે કે કદાચ જો હું ચિત્રકાર હોત તો મારા પિતાજીનું જે દ્રશ્ય હશે અત્યારે હું દોરી શકત, અત્યારે પણ મારી આંખોની સામે એવું ને એવું તરવરી રહ્યું છે, જો હું ચિત્રકાર હોત તો આ દ્રશ્ય હું દોરી શકત એવી પોતે વાત કરે છે. અંતની અંદર પોતે પોતાના પિતાજી પાસે માફી માગી લે છે, પિતાજી માફી આપે છે, અને પોતે પોતાના જીવનની અંદર જે આ દોષ કર્યો છે, જે ગુનો કર્યો છે, જે ચોરી કરી છે, આ ચોરીને પોતે પશ્ચાતાપ કરે છે, અને સાચી મનથી આપણે પશ્ચાતાપ કરીએ તો આપણને ચોક્કસ માફી મળે છે એનો અનુભવ થાય છે. અને આ પ્રસંગમાંથી ગાંધીજીને અહિંસાનું આચરણ કરવાનો એક પ્રેરણા મળે છે, પ્રામાણિકતાના પ્રેરણા મળે છે, અને એક નિડરતા નિર્ભકતા પોતાનો એક ગુણ એના અંદર વિકાસ પામે છે. તો આવા સરસ મજાના પાઠની અંદર જીવનની અંદર એમણે જે અનુભવ કર્યો છે, ચોરી પછી ચોરી કર્યા પછી પોતાના જીવનની અંદર આ જે ગુણોનો વિકાસ થયો એની સુંદર મજાની વાત આપણને આ મહાત્મા ગાંધીજીએ આ પોતાના સત્યના પ્રયોગોના અંકમાંથી આપણને જે પાઠ આપવામાં આવ્યો છે ચોરી અને પ્રાયશ્ચિત એની અંદર આપણને આ કરવામાં આવેલી છે. તો એ પાઠની આપણે ચર્ચા આગળના ભાગની અંદર નવા ભાગની અંદર જોઈશું, વિસ્તારપૂર્વક એ પાઠને આપણે સમજીશું. જય હિન્દ.